રેડિયો સિટી 91.1 થી હું છું આરજે કૃતિકા અને હમણાં મારી સાથે છે ડોક્ટર ચિંતન અને ડોક્ટર ધર્મેશ. હેલો, હાય હાય એવરીવન. ડાયાબિટીક્સ એક એસી ચીઝ હૈ જો બહોત ઝ્યાદા અભી હો રહી હૈ, ઝ્યાદા મતલબ મોસ્ટલી ઓબેસિટી વગેરે જો હૈ બહોત ઝ્યાદા હાઈલાઇટ હો રહી હૈ. સો બેસિકલી મેં આપસે જાનના ચાહુંગી કે ડાયાબિટીક કી સર્જરી કે, વોટ ઇઝ ડાયાબિટીક સર્જરી? ઘણા લાંબા ટાઈમ થી એવું માનવામાં આવતું હતું કે ડાયાબિટીસ માટે કોઈ સ્પેસિફિક એવી ટ્રીટમેન્ટ નથી કે જે કાયમ માટે ડાયાબિટીસ મટાડી શકે. એના માટે એક ડાયાબિટીસ સાથે એક એસોસિએટેડ એક સિન્ડ્રોમ હતો જેને કહેવાય છે મેટાબોલિક સિન્ડ્રોમ, કે જેમાં ડાયાબિટીસ, હાઇપરટેન્શન, લિપિડની પ્રોફાઇલ અલ્ટર્ડ હોય અને એની સાથે ઓબેસિટી હોય. તો એવા દર્દીઓમાં જ્યારે ડાયાબિટીસ માટે બેરિયાટ્રિક સર્જરી કરવામાં આવી ત્યારે લાંબા ગાળે અને ઇમિડિયેટલી ડાયાબિટીસનો તાત્કાલિક કંટ્રોલ આવ્યો હતો. એ જોયા પછી બેરિયાટ્રિક સર્જરી એઝ અ ડાયાબિટીક સર્જરી તરીકે લાંબા ગાળે ડેવલપ થઈ છે. પણ એ કન્ફ્યુઝન દર વખતે આવે છે ડોક્ટર ચિંતન, આઈ વોન્ટ ટુ આસ્ક યુ ધીસ, કે કન્ફ્યુઝન હોતા હૈ કે જો ડાયાબિટીસ જિસ બંદે કો હૈ વો ક્યા સર્જરી કે થ્રુ જા સકતા હૈ, મતલબ એ હોય કે નથી પોસિબલ? નહીં, એસા હમેશા કે લિયે સચ નહીં હૈ. બેસિકલી ડાયાબિટીસ બહોત પ્રકાર કી રહેતી હૈ, ટાઈપ 1 ડાયાબિટીસ ઓર ટાઈપ 2 ડાયાબિટીસ. આઈ વોન્ટ ટુ નો ધેટ. તો જો ટાઈપ 2 ડાયાબિટીસ હૈ ઓર જબી ભી મોટાપા, મોટાપા કો હમ કૈસે કેલ્ક્યુલેટ કરતે હૈ ઉસકો હમ બોલતે હૈ બોડી માસ ઇન્ડેક્સ. ઓકે, જબ બોડી માસ ઇન્ડેક્સ 18 ટુ 25 કો નોર્મલ બોલતે હૈ હમ, તો જબી ભી બોડી માસ ઇન્ડેક્સ 32.5 કે ઉપર જ્યાદા હો વિથ ડાયાબિટીસ હો તો યે ડાયાબિટીસ બેરિયાટ્રિક યા ડાયાબિટીસ સર્જરી કે બાદ કમ હો સકતી હૈ. તો મુજે યે બતાઈએ કે ઓબેસિટી ઓર ડાયાબિટીસ યે ક્યા ઇન્ટર કનેક્ટેડ હૈ? હા, ડેફિનેટલી. જે લોકો ઓબેસ હોય તેમાં 90-95% લોકોમાં ડાયાબિટીસ જોવા મળે છે. એ મોટા ભાગે એને લીધે થાય છે કે ઓબેસિટીમાં જે બોડીની અંદર એક્સ્ટ્રા ચરબી જમા થાય એના લીધે સ્પેસિફિક હોર્મોન સિક્રેશનમાં ચેન્જીસ આવે, અને ઓબેસિટીના જે એક્સ્ટ્રા વજન છે એના માટે બોડીને જેટલી જરૂરત હોય એટલું ઇન્સ્યુલિન બોડીને સિક્રેટ થવામાં તકલીફ પડતી હોય. એને લીધે જે બોડીમાં જે ઇન્સ્યુલિનની ડેફિશિયન્સી થાય એને લીધે ઓબેસિટી લોકોમાં ડાયાબિટીસ હંમેશા જોવા મળે છે. બધા દર્દી વાઇઝ તાસીર ટુ તાસીર પ્રમાણે અલગ અલગ હોય છે. કોક લોકોને અર્લી સ્ટેજમાં જોવા મળે, કોક લોકોને લેટ સ્ટેજમાં, પણ લાંબા ગાળે મોસ્ટ ઓફ ઓબેસિટી ધરાવતા લોકોમાં 90-95% લોકોમાં ડાયાબિટીસ હંમેશા સંકળાયેલું હોય છે. પણ એવું કેવી રીતે પોસિબલ છે કે જે મેડિસિન ટ્રીટ નથી કરી શકતી એ સર્જરીથી પોસિબલ છે? હાઉ કેન ધેટ બી પોસિબલ? ડાયાબિટીક એક સિસ્ટેમિક ડિસીઝ છે કે જેમાં લાંબા ગાળે બોડીમાં બધા ચેન્જીસ આવે છે. કોઈ પણ ડાયાબિટીસનો આપણે કંટ્રોલ ગણીએ તો દરરોજ મેડિસિન અથવા ઇન્સ્યુલિન કે એની સાથે જે લાંબા ગાળે કંટ્રોલ લેવો હોય એના માટે ડેઈલી તે મેડિસિનની એની જરૂરત પડે છે. સર્જરી એ રીતે ભાગ ભજે. સર્જરીમાં જે બોડીમાં જે ચેન્જીસ થાય છે તેને લીધે કન્ટિન્યુઅસ સુગરનો કંટ્રોલ મેન્ટેન રહે છે. લાંબા ગાળે 3 મહિનાનું હિમોગ્લોબિન કહેવાય કે ગ્લાયકોસેરેટ હિમોગ્લોબિન કે એનું વેલ્યુ બહુ સારું ઇમ્પ્રુવ થાય છે આફ્ટર સર્જરી, કે જે ડેઈલી મેડિસિનની પણ જરૂરત નથી પડતી. બીજી વસ્તુ કે જે ડાયાબિટીસને લીધે જે લાંબા ગાળે બોડીમાં જે સિસ્ટમિક ચેન્જીસ આવતા હોય કે જેને લીધે હૃદય, કિડની અને બીજા શરીર અંગોને જે લાંબા ગાળે નુકસાન થતું હોય કે જેને કહેવાય કે ડાયાબિટીક રેટિનોપેથી, નેફ્રોપેથી અને ન્યુરોપેથી, કે જેમાં લાંબા ગાળે ખરેખર ઇમ્પ્રુવ થાય છે કે જે ડાયાબિટીસના ડ્યુરેશન સાથે સંકળાયેલું છે. તો લાંબા ગાળે સર્જરી પછી જે સુગરમાં મેન્ટેન થાય છે એને લીધે બધી વસ્તુમાં ફાયદો થાય છે. એને લીધે ડાયાબિટીસ કંટ્રોલ માટે બેરિયાટ્રિક સર્જરી ડેફિનેટલી ભાગ ભજવે છે. વેરી નાઇસ. મતલબ એસે બહોત સારે કોન્સેપ્ટ હૈ જે તમે અમે જણાવી રહ્યા છો એ ક્લિયર થઈ રહ્યા છે. ડોક્ટર ચિંતન, તમે મને જણાવો કે ઇઝન્ટ સર્જરી અ બિગ રિસ્ક લાઈક કમ્પેર ટુ મેડિસિન્સ? કારણ કે મેડિસિન્સ આપણે દર વખતે લઈ રહ્યા છે એના પછી સર્જરી ના થ્રુ જવું પછી. બેસિકલી ડાયાબિટીસ ઇટસેલ્ફ ઇઝ અ વેરી બિગ રિસ્ક. ડાયાબિટીસ ના લીધે આ બધા ચેન્જીસ બોડીમાં આવે છે. તમને બેઠા બેઠા ખબર નહીં પડતી હોય પણ ડાયાબિટીસ ધીરે ધીરે શરીરને ખાય છે. ધીરે ધીરે કિડની ખરાબ થાય છે, હાર્ટ ઉપર ઓવરલોડિંગ આવે છે, ઓકે, રેટિનોપથી એટલે આપણે આંખના પડદા પર ધીરે ધીરે ખરાબ ચેન્જીસ આવી રહ્યા છે, પગ ખોટા પડે, ઘણી વખત તમે સાંભળ્યું છે ડાયાબિટીસમાં પગ કપાવા પડે, ગેંગ્રીન, તો એ બધી જે વસ્તુ છે એ બધું લાઈફ રિસ્ક વધુ છે. તો જ્યારે કોઈ માણસ ના પાસે પહેલા કોઈ ઓપ્શન નહોતો, હવે અગર ઓબેસિટી ને ટાઈપ 2 ડાયાબિટીસ સાથે હોય તો આ એક કન્સેપ્ટ જે છે એ લોકો એને યુઝ કરી શકે છે ને એની લાઈફની ક્વોલિટી બેટર કરી શકે છે, સાથે સાથે લાઈફ એક્સપેક્ટન્સી પણ વધારી શકે છે. ડિઝીઝ કંટ્રોલ તો કરશે પણ લાઈફ એક્સપેક્ટન્સી પણ વધશે. સો ઇટ ઇઝ બેટર ધેન મેડિસિન્સ, રાઈટ? એબ્સોલ્યુટલી. અગર ઇન્ડિકેટેડ હોય, અચ્છા, ક્રાઇટેરિયા અમે અમુક ટેસ્ટ કરી જોઈએ, ઓકે, બધું વ્યવસ્થિત હોય તો ડેફિનેટલી ફાયદો થાય. એન્ડ વોટ અબાઉટ ધ કોસ્ટ? કોસ્ટ ઓફ બેરિયાટ્રિક સર્જરી થોડું એક્સપેન્સિવ હોય, બટ અગર તમે બધી વસ્તુ કેલ્ક્યુલેટ કરો, ક્વોલિટી ઓફ લાઈફ, ઓકે, પર્સનાલિટી, કોન્ફિડન્સ,
પ્લસ ડિઝીઝ કંટ્રોલ, ડિઝીઝ જે ડાયાબિટીસ, બીપી, હાર્ટનો પ્રોબ્લેમ આ બધું એક સાથે હોય જનરલી જોવા મળતું હોય, તો આ બધી વસ્તુની દવાનું તમે ઇકોનોમિક કોસ્ટ ગણો તો 2-3 વર્ષમાં સર્જરીનું કોસ્ટ, જે દવાનું કોસ્ટ એ હંમેશા એક્સીડ થશે સર્જરીનું કોસ્ટ. પ્લસ જે ઇકોનોમિક બેનિફિટ્સ તો આપણે એક વસ્તુ કેલ્ક્યુલેટ કરી શકીએ, પણ હેલ્થ બેનિફિટ્સ વી કેનોટ કમ્પેર ઇન ઇકોનોમિક ટર્મ્સ. તો એ બહુ મોટો એડવાન્ટેજ છે. સર્જરી ઇઝ ડેફિનેટલી બેટર અગર ઇન્ડિકેટેડ હોય, તમારા બેરિયાટ્રિક સર્જન અગર બરાબર કેરફુલી ઇવેલ્યુએટ કરે ને એ રિસ્ક એસેસ કરે ને જો રિસ્ક ઓછી હોય તો જ આગળ વધવાના. આપ મુજે બતાઈએ ડોક્ટર ધર્મેશ, જૈસે ઇન્હોને બતાયા કે સર્જરી બહોત બેટર હૈ મેડિસિન લેને સે, તો મુજે યે બતાઈએ સર્જરી કરવાને કે બાદ ક્યા ડાયાબિટીસ વાપસ આ સકતી હૈ, ચાન્સીસ હૈ રિકરન્સ ઓફ ધ. હા, હું જે મારા બધા દર્દીઓને કહું છું એ પ્રમાણે સર્જરી તમને વજન ઘટાડવામાં મદદ કરે, સુગરનો લાંબા ગાળે કંટ્રોલ રાખવામાં મદદ કરે. જે સર્જરીનો મેક્સિમમ બેનિફિટ આગલા 4-5 વર્ષ લગી ડેફિનેટલી મળે છે. આગળના ટાઈમમાં તમારી જે લાઇફસ્ટાઇલ છે, તમારું જે ડાયટ કંટ્રોલ છે અને તમે તમારી રૂટીન એક્સરસાઇઝ અને એ બધી વસ્તુ સાથે બોડીનું વજન કેટલું મેન્ટેન રાખો છો એની પર બધો આધાર છે. ગુજરાતીમાં કહેવાય છે કે પહેલું સુખ તો જાતે નડ્યા. એ પ્રમાણે બધી વસ્તુ માટે સર્જરી તમને વજન ઘટાડવામાં, ડાયાબિટીસ કંટ્રોલ કરવામાં, બધી વસ્તુમાં મદદ કરે, પણ ડાયટ, એક્સરસાઇઝ અને હેલ્ધી લાઇફસ્ટાઇલ જે તમને લાંબા ગાળે ડાયાબિટીસને દૂર રાખવામાં અને વજન ઘટાડવામાં પૂરેપૂરું મદદ કરે. પરફેક્ટ, એટલે સેલ્ફ મેન્ટેનન્સ તો ખુદ કો કરના હી પડેગા. ડેફિનેટલી. તમે પણ બહુ સિરિયસ છો વર્કઆઉટ ને લઈને. વર્કઆઉટ કરતા હું કાર્ડિયો ટાઈપ કા વોકિંગ કરતા હું. હમારે પાસ ગાર્ડન હૈ તો ઉધર હમ મેં ઓર મેરી વાઇફ વોકિંગ રેગ્યુલર ઓલમોસ્ટ અનલેસ એન્ડ અનટિલ કોઈ ઇમરજન્સી સર્જરી ના હો. ક્યુંકી આપ લોગ કા શેડ્યુલ બહોત બિઝી રહેતા હોગા. એન્ડ વોટ અબાઉટ યુ ડોક્ટર ધર્મેશ? રૂટીન વોકિંગ એન્ડ એક્સરસાઇઝ ધ, બટ સૌથી મોટી વાત કે અમારી હોસ્પિટલ 10 માળનું બિલ્ડિંગ છે તો મોસ્ટલી ચડવા ઉતરવાનું દાદરા પ્રિફર કરે છે લિફ્ટ કરતા. હા, ધીસ ઇઝ કે એક બહુ સારું વર્કઆઉટ છે. હા, કુછ અગર ટાઈમ નહીં મળ રહા તો યે તો આપ કરી સકતે હૈ. સહી બાત હૈ. અચ્છા, મુજે યે બતાઈએ કે યે જો સર્જરી કે બારે મેં આપને બતાયા, યે કિસી ભી હોસ્પિટલ મેં કરવા સકતે હૈ યા કુછ સ્પેસિફિકેશન હૈ જો હમેશા ધ્યાન મેં રખને ચાહિએ? સર્જરી બાબત એક સર્જરી એક મેજર વસ્તુ છે કે તેની અંદર સ્પેશિયલ ઇન્સ્ટ્રુમેન્ટ યુઝ થાય છે. એના માટે જે આ જે ઓપરેશન માટેના દર્દી હોય, રૂટીન દર્દી કરતા 2-3 ગણું વજન હોય, એના માટે સ્પેશિયલ વ્હીલચેર, સ્ટ્રેચર કે જે સ્પેશિયલ લાંબા ઇન્સ્ટ્રુમેન્ટ જે લેપ્રોસ્કોપીના જોઈએ તે બધી જગ્યાએ અવેલેબલ નથી હોતા. બીજી વસ્તુ, સર્જરી એક ટીમ એપ્રોચ છે કે એને કહેવાય કે મલ્ટી ડિસિપ્લિનરી એપ્રોચ, કે જેમાં સર્જન ટીમ લીડર હોય છે, એની સાથે ડાયટિશિયન, ન્યુટ્રિશન, ફિઝિશિયન, લેપ્રો એનેસ્થેટિક અને એની સાથે સાથે કે આ બધી વસ્તુમાં કોઈ લેવલે ડિપ્રેશન કે બધી લેવલે સાયક્રેટિક અને ડાયટિશિયન જે પાયાનો રોલ ભજવે છે સર્જરી પછી ડાયટની બધી વાત હોય, બધા લોકોની એક ટીમ સાથે કામ કરે છે. સર્જનોમાં પણ દાખલા તરીકે મારા સેન્ટરમાં તો હું ને ડૉક્ટર ચિંતનની બંનેની ટીમ છે તો અમે સારામાં સારું રિઝલ્ટ આપી શકીએ. તો સર્જરી એવી જગ્યાએ કરાય છે કે જે એક્સપિરિયન્સ સર્જનની સાથે મલ્ટી ડિસિપ્લિનરી ટીમ હોય અને યોગ્ય સેટઅપ હોય કે જે તમને સારામાં સારું રિઝલ્ટ અપાવી શકે. અને બીજી વસ્તુ, સર્જરી પછી આ બધા દર્દીઓમાં 2 વસ્તુ કોમન રહેતી છે, ઘણી વખત ન્યુટ્રિશન ડેફિશિયન્સી અને સર્જરી પછી ડાયટ, એ બધી વસ્તુ ખાસ ભાગ ભજવે છે. તો સર્જરી પછી રેગ્યુલર ફોલોઅપ, બીજા દર્દીઓના રિવ્યૂ અને રેગ્યુલર મીટિંગ થતી હોય જે ઓપરેટ થયેલા દર્દીઓ એની સાથે, તો એ વસ્તુ સર્જરી પછી તમને લાંબા ગાળે બધી વસ્તુ મેન્ટેન કરવામાં પૂરેપૂરો ભાગ ભજવે છે. ડોક્ટર ચિંતન, આપ મુજે યે બતાઈએ કે ડાયાબિટીસ કે લિયે એક હી સર્જરી હોતી હૈ ઓર ઉસકે અલગ અલગ પ્રોસીજર હોતે હૈ, ક્યા હોતા હૈ? ડાયાબિટીસ સર્જરી મેં અભી બહોત સારી પ્રકાર કી સર્જરી આતી હૈ, જૈસે કી સ્લીવ ગેસ્ટ્રેક્ટમી સર્જરી હૈ, ગેસ્ટ્રિક બાયપાસ સર્જરી હૈ, મિની ગેસ્ટ્રિક બાયપાસ સર્જરી હૈ, આઈલેલ ટ્રાન્સપોઝિશન હૈ, બહોત સારી પ્રકાર કી સર્જરી હૈ. તો યે હમ કૈસા કરતે હૈ કી પેશન્ટ કો હમ પહેલે ચેક કરતે હૈ, પેશન્ટ કે બ્લડ પેરામીટર્સ ચેક કરતે હૈ, ઇન્સ્યુલિન લેવલ્સ ચેક કરતે હૈ, સી પેપ્ટાઇડ લેવલ્સ ચેક કરતે હૈ, और उसके रिपोर्ट के हिसाब से हम टेलर मेड बेस्ट सर्जरी उनको ऑफर करते हैं. सर्जरी का सेफ्टी रिकॉर्ड अभी बहुत स्ट्रांग हो गया, सब इंटरनेशनल प्रोटोकॉल्स ने हिसाब से बधु थाई छे. तो अवे जे सेफ्टी डेटा छी बहुत स्ट्रांग छे. कापकूप वगरनी सर्जरी होय छे, नाना नाना की होल तीन सर्जरी थाई छे, 2 दिवस में पेशेंट डिस्चार्ज थई जाय छे. अच्छा, ने हम कहिए तो नी रिप्लेसमेंट सर्जरी का तो पिताशय नी टेलीनी जे सर्जरी नो जेटलू सेफ्टी रिकॉर्ड आपणे कहिए के सेफ सर्जरी छे, એ પ્રકારની સર્જરી એટલી સેફ થઈ ગઈ છે. અગર તમે સારા સેન્ટરે કરાવો, સારી ટીમ પાસે કરાવો, નાખું ઇન્ફ્રાસ્ટ્રક્ચર હોસ્પિટલનું સ્ટ્રોંગ હોય, ફૂલ ટાઈમ ડોક્ટર્સ અવેલેબલ હોય, તો ડેફિનેટલી સેફ્ટી રેકોર્ડ બહુ સ્ટ્રોંગ છે આ સર્જરીનો. ઓકે, પરફેક્ટ. કઈ સારી એસે ક્વેશ્ચન છે, ડાઉટ છે જો આપ લોકોને ઓલરેડી ક્લિયર કરી દીધી હૈ. તો એક ચીજ મેં જાણના ચાહુંગી કે હમારે જો વ્યુઅર્સ અભી દેખ રહે હૈ ઉનકો બતા દીજીએ કે કભી ભી અગર ઉનકો લગે કે ડાયાબિટીસ વગેરા વાલે સિમ્પટમ્સ હૈ તો વો ક્યા હોંગે ઓર સબસે પહેલે સ્ટેપ ક્યા લેના હૈ, ડાયાબિટીસ વસ્તુ એવી છે કે એમાં મોસ્ટ ઓફ ધ
પહેલું તો ફેમિલી હિસ્ટ્રી, ફેમિલીમાં ડાયાબિટીસ હોય તો ડાયાબિટીસ થવાના ચાન્સ વધારે છે. મોટાભાગે જે ટાઈપ ટુ ડાયાબિટીસ જે ઇન્ડિયન પોપ્યુલેશનમાં જોવા મળે છે તે 35-40 વર્ષની ઉંમર પછી જોવા મળે છે. તો તમને વજનમાં ઘટાડો થતો હોય, બરાબર, બોડીમાં હવે ચેન્જીસ આવતા હોય કે જે રૂટીન કરતા અલગ હોય, તો એ ટાઈમે એટલીસ્ટ સુગરનું કેલ્ક્યુલેશન કરાવવું જોઈએ. બીજી વસ્તુ, ઘણી વખત માઇનર લાગ્યું હોય, એનું ઇન્ફેક્શન રહેતું હોય, રોજ ના આવતી હોય, અને બીજા અમુક ઘણા બધા ચેન્જીસ હોય છે કે જેના માટે તમારે પોતાના ફિઝિશિયનને હોય તેમને બતાવીને એને યોગ્યની ટ્રીટમેન્ટ કરવી જોઈએ. પરફેક્ટ. ફાઇનલ મેસેજ ફોર આર વ્યુઅર્સ. આઈ વિલ સે કે કોઈ પણ વસ્તુનો રોગ હોય આપણા શરીરમાં તો એને બહુ વધી જાય ને પછી ટ્રીટ કરીએ, એના કરતા પહેલા જ આપણે કોઈ પ્રિવેન્ટિવ સ્ટ્રેટેજી અપનાવીએ, જેના લાઇફસ્ટાઇલ મોડિફિકેશન, હેલ્ધી ઇટિંગ, અગર તમારે તમારું કેલરીઝ બરાબર રીતે કાઉન્ટ કરતા રહેતા હોય, વેટ તમે બરાબર ટ્રેક કરતા હો. ઘણા લોકો કે એના વેટ ચેક ન કરતા હોય, બે બે ત્રણ ત્રણ વર્ષ વયા જાય ને પછી ખબર પડે અરે વજન બહુ વધી ગયું. તો આ બધી વસ્તુ શુગરમાં પણ એવી રીતના જ એપ્લાય થાય છે કે તમે શુગર વચ્ચે વચ્ચે જો તમને ડાયાબિટીસ હોય તો વચ્ચે રેગ્યુલર ચેકઅપ. મેઇન થિંગ શું છે, આ જે કોમ્પ્લિકેશન્સ છે ડાયાબિટીસના અને ઓબેસિટીના, એ બધા આપણે પ્રિવેન્ટ કાફી હદ તક કરી શકીએ. એટલે ડેફિનેટલી ફિઝિશિયન, રેગ્યુલર ફિઝિશિયન પાસે ચેકઅપ કરાવવું, જે શુગર કંટ્રોલ કરાવવું, ઘરે ગ્લુકોમીટર રાખવું, ને રેગ્યુલર વોકિંગ, ધેટ ઇઝ ધ બેસ્ટ ફોર્મ ઓફ એક્સરસાઇઝ, આઈ કુડ કહી શકું મારા વ્યૂઅર્સ. પરફેક્ટ. થેન્ક યુ સો મચ ડોક્ટર્સ કે હમકો ઇતના સારા આપને ઇનસાઇટ દિયા અબાઉટ ડાયાબિટીસ. અબ જો હમારે મોટે મોટે ક્વેશ્ચન્સ હે વો ઓલરેડી હો ચુકે હૈ. સો થેન્ક યુ સો મચ ફોર કમિંગ ટુ રેડિયો સિટી સ્ટુડિયોઝ. सो आई होप आप सबको भी अब पता लग चुका है कि कौन सी चीजें हैं जो ध्यान में रखनी है और डायबिटीज को कैसे खुद से दूर भगाया जा सकता है. सर्जरी इज अ बेटर ऑप्शन कम्पेयर टू मेडिसिन. और बाकी पूरा इंटरव्यू आप देख चुके हैं. थैंक यू सो मच फॉर वॉचिंग.